How to download Alight Motion application without watermark. Download free Alight Motion application. Alight Motion application પર ટ્રેન્ડિંગ રીલ્સ એન્ડ સ્ટેટસ કઈ રીતે એડિટ કરવું. Alight Motion application પર ટ્યુટોરિયલ વિડીયો બનાવો. તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી YouTube ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમની દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે એડિટિંગ, ડિઝાઇનિંગ, કોલોગ્રાફી, સ્ટાઇલિશ ફોન્ટ, સોંગ મિક્સિંગ વગેરે વિશેના વિડીયા. ઘણા સમયથી ઘણી રિક્વેસ્ટો આવતી હતી કે સર એલાઇટ મોશન એપ્લિકેશન પર ટ્રેન્ડિંગ રીલ્સ એન્ડ સ્ટેટસ કઈ રીતે બનાવવું, તેને કઈ રીતે એડિટ કરવું, તેના વિશે કંઈક શીખવાડો. તો આપણે સમયને આધીન એલાઇટ મોશન ઉપર વિડીયો બનાવતા ન હતા, પણ ઘણી રિક્વેસ્ટો બાદ હવે આપણે એલાઇટ મોશન ઉપર વિડીયો બનાવશું, અને આપણી ચેનલ ઉપર અવારનવાર આવતા સમયમાં એલાઇટ મોશન એડિટિંગ વિશેના વિડીયા આવશે. સાથે સાથે આપણી ચેનલ ઉપર તમને એલાઇટ મોશન એપ્લિકેશનમાં કામ લાગે એવા પ્રોજેક્ટ, ઇફેક્ટો, ફોન્ટ વગેરે ફાઇલો તમને અહીંથી બિલકુલ ફ્રીમાં આપીશું. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે શીખીશું કે એલાઇટ મોશનમાં કામ કઈ રીતે કરશું અને તેની ડાઉનલોડ કેવી રીતે કરશું. તે તમામ માહિતી આપણે આજે આ વિડીયોમાં તમને બતાવશું, અને તમને અહીંથી એલાઇટ મોશન ફ્રી વિધાઉટ વોટરમાર્કની ડાઉનલોડ કરી આપશું. તો વિડીયોને શરૂથી અંત સુધી જોતા રહેજો, અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તમને વિડીયોમાં સમજાય ના અને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો તમે મને સ્ક્રીનશોટ સાથે ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાં જઈ મેસેજ કરશો એટલે તમને 100% રિપ્લાય આપીશ, અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવાની કોશિશ કરીશ. સૌથી પહેલા તો આપણે જોઈએ કે એલાઇટ મોશન ઉપર કામ કઈ રીતે કરાય. કોઈ પણ સાઇડ ઉપર કામ કરવું હોય તો તેનું નોલેજ હોવું જરૂરી છે. એટલા માટે આપણે સૌ પહેલા વિડીયો એલાઇટ મોશનનો નથી મૂકતા, અને એના પહેલા તેનું જે ટ્યુટોરિયલ છે તેને અહીંયા સવિસ્તાર સમજાવી અને પછી આપણે વિડીયો અપલોડ કરવાનું કરશું, અને પછી આપણે બધું એડિટિંગનું કામ કરશું. એટલે તમારે અહીંયા પહેલાં તો એલાઇટ મોશન ઉપર કઈ રીતે કામ કરવું અને કયો ટૂલ્સ કઈ રીતે વાપરવું તે સમજવું અહીંયા જરૂરી છે. તે સમજવા માટે તમારે આ વિડીયોમાં શરૂથી અંત સુધી જોવાનું છે, અને પાછળ હું બતાવીશ કે એલાઇટ મોશન એપ્લિકેશન વિધાઉટ વોટરમાર્ક કઈ રીતે તમે ડાઉનલોડ કરશો. સૌથી પહેલાં તમારે એલાઇટ મોશન એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે તેને ઓપન કરવાની છે. તેને ઓપન કરશો એટલે થોડી પ્રોસેસિંગ લેશે. પ્રોસેસિંગ લીધા બાદ તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાશે. નીચે તમને 5 ઓપ્શન દેખાશે. પહેલું છે હોમ, ટ્યુટોરિયલ્સ, જે એલાઇટ મોશનનું ટ્યુટોરિયલ છે તેના વિશે ત્યાં માહિતી મળી રહેશે. પછી પ્રોજેક્ટ છે અને ટેમ્પલેટ છે. તો આપણે કોઈ પણ વિડીયો એડિટ કરવા માટે સૌથી પહેલાં અહીંયા પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાશે. તો અહીંયાથી જે પ્રોજેક્ટ છે તેના ઉપર ક્લિક રાખવાનું છે. નીચે અહીંયા તમે તમારું પ્રોજેક્ટનું નામ લખી શકો છો. હું અહીંયા ડેમો લખી દઉં, કારણ કે તમને સમજાવવા માટે અહીંયા આ પ્રોજેક્ટ ઉપર કામ કરશું. પછી એની નીચે તમારે સ્ક્રીનના રેશિયો મળી જશે. યુટ્યુબ છે, ટિકટોક છે, ઇન્સ્ટાગ્રામ છે. આ રીતે તમે તમારા હિસાબથી કોઈ પણ એક રેશિયો સિલેક્ટ કરી શકો છો. તો હું અહીંયા સ્ટેટસ માટે અહીંયા 9 અને 16નો રેશિયો સિલેક્ટ કરીશ. નીચે રેઝોલ્યુશન છે તેની ઉપર તમને અહીંયા દેખાશે ફૂલ HD, HD અને 360p, 270p. તો તમે તમારા મોબાઈલના અકોર્ડિંગ રાખી શકો છો. અહીંથી સાઇઝ, વિડીયાની સાઇઝ રાખી શકો છો. પછી ફ્રેમ રેટ છે તેને 30 જ રાખવા દેવાની છે. પછી બેકગ્રાઉન્ડ છે, જે બેકગ્રાઉન્ડ તમારા હિસાબથી તમે કલર એનો રાખી શકો છો. તો અહીંયા હું બ્લેક બેકગ્રાઉન્ડ રહેવા દઉં છું. પછી નીચે ક્રિએટ પ્રોજેક્ટ લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આપણે આ એપ્લિકેશનને અહીંયા ફ્રીમાં યુઝ કરવાની છે. તો આવું જો પોપઅપ તમારી સામે આવે તો ઉપર ચોકડીનું નિશાન છે તેના ઉપર ક્લિક કરી અને કટ કરી દેવાનું છે. કટ કરશો એટલે સીધા તમારી એપ્લિકેશનના મેઇન પેજ ઉપર આવી જશો. હવે તમારે સૌથી પહેલા તો ઉપર જે 7 ઓપ્શનો છે તેના વિશે સમજાવી દઉં. તો અહીંયા પહેલું ઓપ્શન છે તેની અંદર તમને અહીંયા ઝૂમ ઇન અને ઝૂમ આઉટનું ઓપ્શન મળી રહેશે. લેયરનું ઓપ્શન છે. આ રીતે તમે એક જાળી ટાઈપ બનાવી શકો છો, નાનું અને મોટું, અને આ બધું આપણા કામનું નથી. પછી બીજા નંબરમાં બાજુમાં જે ઓપ્શન છે, તમે જે લેયરો બનાવો છો તેને સિલેક્ટ કરવાની છે. ડુપ્લિકેટ લેયર બનાવી શકો છો. અહીંયા પ્રીસેટને સેવ કરી શકો છો, લેયરની કોપી કરી શકો છો, લેયરની પેસ્ટ કરી શકો છો. આ રીતે તમને ઓપ્શનો જોવા મળશે. અહીંયાથી બાજુમાં ઓપ્શન છે તેને તમે લેયરને આગા પાછી કરી શકો છો. એન્ડ અને આઉટ બંને બાજુ કરી શકો છો. બાજુમાં બીજા 2 ઓપ્શનો છે તે આપણે બેક અને ફોરવર્ડ થવાના છે. તો આ રીતે આ 7 ઓપ્શનો ઉપર છે. પછી નીચે તમને પ્લસનું આઇકન દેખાશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમારી સામે ઘણા બધા શેપ આવી જશે. તો આવી રીતે સ્ક્રોલ કરશો તો અહીંયા તમને ઘણા પ્રકારના શેપ મળી જશે. તો તમે તમારા વિડીયોમાં અહીંથી કોઈ બી શેપ યુઝ કરી શકો છો. બાજુમાં જે
ઓપ્શન છે મીડિયાનું, તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે તમારી ગેલેરીના ફોટા અને વિડીયા અહીંયા શો થઈ જશે. આ રીતે બાજુમાં સ્ક્રોલ કરશો એટલે બધા જ તમારા ઓલ વિડીયા અને ફોટા તમને અહીંયા જોવા મળશે. નીચે જે ઓલ લખેલું છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંથી તમારી સ્ટોરેજના તમામ ફોટા અહીંયા જોવા મળશે, વિડીયા પણ જોવા મળશે. ઉપર જે ઓલ લખેલું છે તેના ઉપર ક્લિક કરશો તો તમારી સ્ટોરેજના બધા જ ફંક્શન અહીંયા ખુલી જશે અને ત્યાંથી તમે કોઈ પણ વિડીયો કે ફોટો અહીંથી ઇમ્પોર્ટ કરી શકો છો અને તેના ઉપર એડિટિંગનું તમામ કામ કરી શકો છો. હું અહીંયા એક આ ફોટો સિલેક્ટ કરું છું. ફોટો સિલેક્ટ કરવા માટે ઉપર પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ફોટો સિલેક્ટ થઈ ગયા બાદ આની સાઇઝને ઇન્ક્રીઝ કરવા માટે તમારે ઉપર 3 ડોટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીં તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. ઉપર છે સેવ ટુ માય એલાઇનમેન્ટ, ફ્લિપ હોરિઝોન્ટલી, ફ્લિપ વર્ટિકલ, ફિટ કોમ્પોઝિશન એરિયા, ફિલ કોમ્પોઝિશન. તો તમારે અહીંયા ફિલ કોમ્પોઝિશન એરિયા ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમારો ફોટો તમારા રેશિયા પ્રમાણે સિલેક્ટ થઈ જશે. હવે નીચે તમને જે ઓપ્શનો દેખાય છે તેની અંદર પહેલા નંબરનું જે ઘડિયાળ જેવું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો. અહીંથી તમે લેયરની સ્પીડ ડાઉન પણ કરી શકશો અને અપ પણ કરી શકશો. બીજા નંબરનું ઓપ્શન છે તે અહીંયાથી તમને લેફ્ટ સાઈડ સ્પ્લિટ કરવું હોય તો કરી શકો છો. વચ્ચેનું ઓપ્શન છે તેને અહીંયાથી વચ્ચેથી સ્પ્લિટ કરશો એટલે બંને લેયરો બની જશે. બાજુનું ઓપ્શન છે તે રાઈટ સાઈડ સ્પ્લિટ થઈ જશે. એની બાજુના આઇકન છે તે સાઉન્ડનું છે. તમે સાઉન્ડ ત્યાંથી વિડીયો હોય, તમે જો અહીં વિડીયો ઇમ્પોર્ટ કર્યો હોય તો ત્યાંથી સાઉન્ડ બંધ કરી શકો છો અને ચાલુ પણ કરી શકો છો. પછી નીચે કલર એન્ડ ફિલનું ઓપ્શન છે, ત્યાંથી તમે બેકગ્રાઉન્ડના કલર અહીંથી બદલી શકો છો. આ રીતે કલર ઉપર ક્લિક કરશો તો કલરો તમને જોવા મળશે. પછી વચ્ચેનું ઓપ્શન છે બોર્ડર એન્ડ શેડો, તેના ઉપર ક્લિક કરશો તો અહીંયાથી તમને અહીંયા બાજુમાં પહેલા નંબરમાં સ્ટોક મળી રહેશે. બીજા નંબરમાં સિલેક્ટ કરશો એટલે અહીંયાથી તમને બોર્ડર એડ કરવાનું કરશે. પ્લસ ઉપર ક્લિક કરશો તો અહીંયાથી તમને ઇનસાઇડ, સેન્ટર, આઉટસાઇડ આ રીતે બોર્ડર જે રીતે તમારે રાખવી હોય તે હિસાબથી તમે અહીંયાથી સેટ કરી શકો છો. ત્રીજા નંબરમાં તમને શેડો જોવા મળશે. અહીંથી ચાલુ કરશો એટલે તમે તમારા ફોન્ટનો કે કોઈ બી ઓબ્જેક્ટનો શેડો અહીંથી ચાલુ કરી શકો છો. પછી બાજુમાં બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીનું ઓપ્શન છે, ત્યાંથી તમે ઓપેસિટી ડાઉન અને ઓપેસિટી અપ કરી શકો છો. અહીંથી બ્લેન્ડિંગ મોડમાં તમે ગમે તે બ્લેન્ડિંગ મોડ તમારે રાખવો હોય વિડીયાનો કે ફોટાનો તે અહીંથી સિલેક્ટ કરી શકો છો. પછી નીચે મૂવ એન્ડ ટ્રાન્સફરનું ઓપ્શન છે. તો મૂવ એન્ડ ટ્રાન્સફર ઉપર જશો એટલે પહેલા નંબરમાં ઓપ્શન છે, તમે તેના ઉપર ક્લિક આ રીતે સ્વાઇપ કરશો તો તમે ઓબ્જેક્ટને કોઈ બી સાઈડ લઈ જવું હશે તો લઈ જઈ શકો છો અને અપડાઉન પણ કરી શકો છો. તેની નીચે ક્લિક કરશો એટલે તમે ફોટો કે વિડીયોને આ રીતે રોટેટ કરી શકો છો. ત્રીજા નંબરમાં ઓપ્શન છે તેને તમે ઝૂમ ઇન અને ઝૂમ આઉટ કરી શકો છો. આ રીતે ઓબ્જેક્ટને નાનું અને મોટું પણ કરી શકો છો. નીચેનું ઓપ્શન છે તેનાથી ઓબ્જેક્ટને આ રીતે ઝુકાવી શકો છો. તમે જોઈ શકો છો આ રીતે તમારા ઓબ્જેક્ટ પ્રમાણે સેટિંગ કરી શકો છો. પછી બાજુમાં તમને એડિટ શેપ મળશે, તેની અંદરથી તમે ફોટાની શેપ આ રીતે નાની કરી શકો છો. તો જોઈ શકો છો બાજુમાંથી શેપ નાની થઈ ગઈ છે અને મોટી પણ થાય છે. પછી બાજુમાં પ્રીસેટ છે તેની અંદરથી તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને પ્રીસેટ અલગ અલગ પ્રકારના જોવા મળશે. આ એક પ્રીસેટ મેં અહીંયાથી ડાઉનલોડ કરેલું છે તે જોઈ શકો છો. અહીંયાથી ડિસ્કવરમાં જશો એટલે તમને જે એલાઇટ મોશનના પોપ્યુલર ઇફેક્ટ અહીંયા છે પ્રીસેટ તે તમે અહીંયાથી ડાઉનલોડ કરી યુઝ કરી શકો છો. ટેક્સ્ટમાં જશો એટલે તમને અલગ અલગ પ્રીસેટ જોવા મળશે. અહીંયા એફેક્ટ્સમાં પણ તમને અલગ પ્રકારના પ્રીસેટ જોવા મળશે. તો અહીંયાથી ડાઉનલોડ કરી અને તમે તેને યુઝ કરશો, આ રીતે ટિક કરશો અને આ રીતે તમને પ્રીસેટ જોવા મળશે. ઉપર એપ્લાયનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને એપ્લાય કરી શકો. પછી બાજુમાં તમને એક ઓપ્શન મળશે ઇફેક્ટનું, તેના ઉપર ક્લિક કરશો તો અહીંયા લખેલું આવશે એડ ઇફેક્ટ. એડ ઇફેક્ટ ઉપર જશો તો અહીંયા ઘણા પ્રકારના ઇફેક્ટ તમને મળી રહેશે. અહીંયાથી 3D છે, બ્લર છે, ડ્રોઈંગ છે, આ રીતે ઘણા પ્રકારના ઇફેક્ટો મળી રહેશે. ઉપર સર્ચ બારનું ઓપ્શન છે, ત્યાંથી તમે સર્ચ કરીને તમારો પસંદનો ઇફેક્ટ અહીંથી શોધી શકો છો અને તમારા વિડીયા કે ફોટો ઉપર લગાવી શકો છો. તો આ રીતે એક લેયર એડ કર્યા બાદ આટલું સેટિંગ અહીંયા થશે. તેના પછી પ્લસ ઉપર ફરી ક્લિક કરશો એટલે બાજુમાં ઓડિયોનું એક ઓપ્શન છે. તો ઓડિયો ઉપર ક્લિક કરશો એટલે તમારી સ્ટોરેજના જેટલા ઓડિયો હશે તે અહીંયા શો થવા મળશે અને તમે તમારા ફોલ્ડરમાં જઈ અને પછી ઓડિયો સિલેક્ટ કરવા માંગતા હોય તો તમે તમારા ફોલ્ડરમાં જઈને પણ સિલેક્ટ કરી શકો છો. વ્યૂ વોલ ઉપર જશો એટલે તમે તમારા સ્ટોરેજમાં જશો અને ત્યાંથી ફોલ્ડરમાં જે ફોલ્ડરમાં તમારું ઓડિયો રાખેલો હોય તેને અહીંયા સિલેક્ટ કરી શકો છો. ઓડિયાની બાજુમાં જે ઓપ્શન છે ઓબ્જેક્ટ એલાઇનમેન્ટ, ઓડિયાની બાજુમાં જે ઓપ્શન છે ઓબ્જેક્ટ એલાઇનમેન્ટ તેના ઉપર ક્લિક કરશો તો અહીંયાથી કેમેરાનું ઓપ્શન આવશે, નૂલનું ઓપ્શન આવશે, એમ્પ્ટી ગ્રુપ આવશે અને એલાઇનમેન્ટ પ્રોજેક્ટ આવશે. તો આ રીતે તમે અહીંથી પણ ઓબ્જેક્ટ અને એલાઇનમેન્ટનું કામ કરી શકો છો. તેની બાજુમાં ટેમ્પલેટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો તો અહીંયા નીચે લખેલું છે ડિસ્કવર મોર ટેમ્પલેટ, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે એલાઇટ મોશનના પોપ્યુલર ટેમ્પલેટ છે તે અહીંયા તમને શો થશે. તો તમે અહીંથી ડાઉનલોડ કરી તમારા વિડીયો
કે ફોટોમાં યુઝ કરી શકો છો. અહીંયા ટેક્સ્ટ એનિમેશન છે, એફેક્ટ્સ છે, આ રીતે અહીંથી ટેમ્પલેટ પણ તમે લઈ અને યુઝ કરી શકો છો. અહીંયા વ્યૂ ઉપર ક્લિક કરશો એટલે તમે જે ટેમ્પલેટ ડાઉનલોડ કરશો તે અહીંયા તમને શો થશે. પછી બાજુમાં એક ઓપ્શન છે ફ્રી હેન્ડ ડ્રોઈંગનું, તો અહીંથી તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા કોઈ પણ ડ્રોઈંગ આવી રીતે કરવું હોય તો તમે અહીંથી કલર પ્રમાણે કરી શકો છો. તમારા ઓબ્જેક્ટ ઉપર, તમારા વિડીયા ઉપર કે તમારા ફોટો ઉપર ટિક માર્ક લગાવવું હોય તો પણ લગાવી શકો છો. નીચે ઓપ્શન બ્રશનું છે, તેની નીચે એક બીજું ઓપ્શન છે, આ રીતે તમે કરી શકો છો. નીચે ઇરેઝનું ઓપ્શન છે, તો ઇરેઝ આ રીતે કરી શકો છો. તેની સાઈઝ આ રીતે વધારી અને બધું ઇરેઝ કરી શકો છો. કલરમાં પણ તમને અહીંયાથી ફિલ કલર જોવા મળશે. ધારો કે તમારે કોઈ બી ઓબ્જેક્ટમાંથી કલર ચૂઝ કરવો છે, તો આ જીન્સનો કલર આપણે લેવો છે તો તેના ઉપર ક્લિક કરીશું, તેના ઉપર આ ટીક રાખીશું અને અહીંયા જે નીચે કોડ લખેલો છે તેના ઉપર ક્લિક કરશો પ્લસના ઉપર, તો નીચે એક કલર આવી જશે. તો આ રીતે તમે ઓબ્જેક્ટમાંથી પણ કલર સિલેક્ટ કરી શકો છો. હવે નીચે વેક્ટર ડ્રોઈંગનું ઓપ્શન છે, તો અહીંયાથી તમે આ રીતે સ્વાઇપ કરશો એટલે જે સર્કલ છે તે આખા પાછું થશે, મૂવ કરશે. નીચે પ્લસનું આઇકન છે ત્યાં ક્લિક કરશો એટલે એક ડોટ ત્યાં મૂવ રહેશે. બીજી જગ્યાએ લઈ જઈ અને ક્લિક કરશો એટલે બીજી જગ્યાએ આ રીતે સર્કલ બની જશે. અહીંયા બાજુમાં પણ તમને સર્કલ જોવા મળશે કે કઈ રીતે તમે શેપ બનાવો છો. આ રીતે તેની પોઝિશન કરશો એટલે આ રીતે મૂવ પણ થશે. આ રીતે તમે કોઈ બી શેપ અહીંયાથી બનાવી શકો છો. તેની નીચે એક ટેક્સ્ટનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા જે તમારે લખાણ લખવું હોય તે અહીંયાથી લખી શકો છો. હું અહીંયા હેલો લખું, પછી ઉપર તમે જોઈ શકો છો તો પેલો જે બોક્સ છે તેના ઉપર ક્લિક કરશો તો તેનો કલર તમે તમારા પસંદનો રાખી શકો છો. પછી અહીંયા તમને ફોન્ટની સાઇઝ વધારી શકો છો અને ઘટાડી શકો છો. બાજુમાં ક્લિક કરશો એટલે તમને ફોન્ટ જોવા મળશે. અહીંયાથી મેં જોઈ શકો છો ગુજરાતી ફોન્ટો પણ એડ કર્યા છે. કઈ રીતે એડ કરવાના છે તે હું તમને બતાવી દઉં. અહીંયા તો 3 લાઈન ઉપર ક્લિક કરવાનું છે અને નીચે ઇમ્પોર્ટ ફોન્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરશો એટલે આપણી પાસે ઘણા બધા ફોન્ટો છે ગુજરાતીના, અને ઓલરેડી વિડીયા આપણી ચેનલ ઉપર છે જ, તો ત્યાં જઈ તમે ડાઉનલોડ કરી શકો છો. તો અહીંથી તમે તમારી ફાઇલની અંદર જે ફાઇલમાં તમારા ફોન્ટ હોય તે જગ્યા ઉપર જવાનું છે, ઉપર 3 લાઈન ઉપર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરવાનું છે અને અહીંયા સિલેક્ટ કરશો એ તમારા ફોન્ટ એલાઇટ મોશન એપ્લિકેશનની અંદર એડ થઈ જશે. આ રીતે તમે અહીંથી ગુજરાતી ફોન્ટ પણ એડ કરી શકો છો. હવે તમે તમારા એલાઇટ મોશન એપ્લિકેશનની અંદર ગુજરાતી ફોન્ટ અહીંયાથી એડ કરશો અને તેને યુઝ કરવા માટે આપણે કોડની પણ જરૂર પડશે. તો કોડ તમે ગૂગલ ઉપરની વેબસાઇટ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર પ્રમુખમાં જઈ કોડ બનાવી અને અહીંયા પેસ્ટ કરશો એટલે તમે જે પણ ગુજરાતીમાં લખો તે આવી જશે. હવે આપણે અહીંયા ગુજરાતીમાં લખ્યું છે પણ જોઈ શકો છો વંચાતું નથી, તો અહીં હું તમને એક ફોન્ટ લખી બતાવું. કોડમાં અહીંયા હું જેડ કરું છું, જેડ કરીશ તો આ રીતે ર આવી જશે. આ રીતે ફોન્ટ લખ્યા બાદ ઉપર જે રાઈટ નો એરો છે તેના ઉપર ક્લિક કરવાનું છે, તો આ રીતે ફોન્ટ આવી જશે. હવે ફોન્ટને નીચે તમે એડિટ ફોન્ટનું ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર એડિટ પણ કરી શકો છો અને તેને અહીંયાથી મૂવ ઉપર ક્લિક કરશો તો અહીંયાથી તમે એને મૂવ પણ કરી શકો છો. તમારા હિસાબથી તમે તેને અહીંયા સેટિંગ પ્રમાણે રાખી શકો છો. તેને અહીંયાથી રોટેટ પણ કરી શકો છો, અહીંયાથી તેની સાઇઝ પણ વધારી શકો છો. આ રીતે તમે ફોન્ટને અહીંયાથી રાખી શકો છો. નીચે જે ચોકડીનું ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરશો એટલે પાછા જે આપણે પ્લસના આઇકન ઉપર ક્લિક કરીએ તેમાં પાછા ફરી જતા રહેશો. તમારો વિડીયો કમ્પ્લીટ એડિટ થઈ ગયા બાદ ઉપર જે ખૂણામાં તીરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારો વિડીયાની સાઇઝ આવી જશે. તમે અહીંથી પણ વિડીયાની સાઇઝ રાખી શકો છો અને એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો તો કદાચ તમને આવું ઓપ્શન જોવા મળશે. તો અહીંયાથી તમારે આ એપ્લિકેશનની અહીંયા ફ્રીમાં યુઝ કરવાની છે તો ઉપર જે ચોકડીનું ઓપ્શન દેખાય છે તેના ઉપર એડ વોચનું પણ એક ઓપ્શન દેખાય છે, તો ચોકડી ઉપર ક્લિક કરશો એટલે એક એડ આવી જશે. તે એડને જોયા બાદ તમે અહીંથી આ પ્રોજેક્ટને એક્સપોર્ટ કરી શકો છો અને તમે તમારા વિડીયાને તમારી રીતે ગેલેરીમાં સેવ કરી શકો છો. તો આ રીતે દોસ્તો અહીંયા હતું એલાઇટ મોશન એપ્લિકેશનનું આ ટ્યુટોરિયલ. તો હવે જોઈશું આપણે કે એલાઇટ મોશન એપ્લિકેશનને વિધાઉટ વોટરમાર્ક ડાઉનલોડ કેવી રીતે કરવી. એલાઇટ મોશન એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં આપેલ ટેલિગ્રામની લિંક ઉપર જવાનું છે. જો ટેલિગ્રામની લિંક ત્યાંથી ઓપન ના થાય તો તમારે ટેલિગ્રામની અંદર જઈ અને સર્ચ બારમાં લખવાનું છે અર્ચના ક્રિએટર સ્ટુડિયો. આપણી ચેનલનું નામ લખશો એટલે ત્યાં તમને ટેલિગ્રામમાં આપણી ચેનલ દેખાશે. તેના ઉપર ક્લિક કરવાનું છે. નીચે એક જોઈનનું બટન આવશે, તેના ઉપર ક્લિક કરશો. ચેનલમાં જોઈન થઈ ગયા બાદ ઉપર તમને એક પિન બાર મેસેજનું ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે નીચે બધા પિન કરેલા મેસેજ તમને જોવા મળશે. ત્યાંથી એલાઇટ મોશન એપનો જે મેસેજ છે તેના ઉપર ક્લિક કરશો તો 51 MB નો એપ છે તે ડાઉનલોડ થવા લાગશે અને ડાઉનલોડ થઈ ગયા બાદ તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે ઇન્સ્ટોલનું ઓપ્શન આવી જશે. તો તમે અહીંથી આ એલાઇટ મોશન એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો અને બતાવ્યા પ્રમાણે યુઝ કરી શકો છો. આવનાર સમયમાં આપણે એલાઇટ મોશન એપ્લિકેશન ઉપર ઘણા એડિટિંગના વિડીયો મોકલશો. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.